તો મિત્રો, હવે દાખલા નંબર 4 સુધી આપણે પાસ્ટ લેક્ચરની અંદર જોઈ ગયા હતા. હવે એના પછી આગળના ક્લાસની અંદર જોઈએ તો દાખલા નંબર 5 થી શરૂઆત કરીએ. તો દાખલા નંબર 5માં એ નિત્યસમનો ઉપયોગ કરી અને એનું વિસ્તરણ કરવાનું છે. તમને અવયવ વિસ્તરણ આપેલું છે, એનો શું કરવાનું છે? અવયવ. આ બધા ચેપ્ટર 9-10 ની અંદર આ જ કરવાનું છે. અવયવ આપેલા હોય તો એનું વિસ્તરણ કરવાનું, વિસ્તરણ આપેલું હોય તો એનો અવયવ આપવાનો. તો હવે દાખલા નંબર 5માં, આ દાખલાની અંદર એક દાખલો આપણે જરા બરાબર સમજીએ. તેમાં રકમ છે 4x² પ્લસ 9y² પ્લસ 16z² પ્લસ 12xy માઇનસ 24yz માઇનસ 16xz. આ તમને રકમ આપેલી છે. હવે તમને જોઈ લેવાના આવા દાખલાઓની અંદર કે પદો આટલો બધો લાંબો દાખલો હોય, ઘણી વખત છોકરું કન્ફ્યુઝન થઈ જાય કે આ દાખલો કેવી રીતે ગણો. પણ અહીંયા પ્રેક્ટિસ હોય તો બહુ સરળ છે. તો અહીંયા જોઈ લેવાનું કેટલા કેટલા પદ છે. તો 6 પદો હશે. તો 6 પદ વાળો હોય, ઉપર વર્ગ વાળો હોય, તો આપણને નિત્યસમ તરત જ યાદ આવી જવું જોઈએ કે કયા નિત્યસમ મુજબ આપણે કરવાનું છે. તો અહીંયા એક્સ વત્તા વાય વત્તા ઝેડ એ કૌંસ પૂરો વર્ગ આ અવયવ છે, આ એનું વિસ્તરણ છે. તો તમને જો આપેલું છે, આ વિસ્તરણ આપેલું છે, જોયું આ 3 વર્ગ વાળા પદો છે, પછી બાકીના 3 પદો એ રીતના ગુણાકારના છે. તો હવે એનું કેવી રીતે અવયવ પાડવો આ વિસ્તરણનો? તો હવે એમાં શું કરવું પડશે? જે વર્ગ વાળા છે એનું વર્ગમૂળ લઈ લેવું પડશે. જો પહેલા પદનું વર્ગમૂળ 2x, અને એની અંદર સરળતા માટે તમારા કૌંસ પહેલા કરી દેવાના. મેં આ ગણી ગણી દીધું છે, પણ અહીંયા પહેલા કૌંસ તમારે પહેલથી કરી દેવાના. આ 3 કૌંસ ઉપર વર્ગ કરી દેવાનો, વત્તા 2 આ 2 કૌંસ કરવાના, વત્તા 2 બે કૌંસ કરવાના, આ રીતના કૌંસ કરી દેવાના. હવે ત્યાર પછી અહીંયા મૂકવાનું શું? એ તો એનું વર્ગમૂળ. તો એનું વર્ગમૂળ, આનું વર્ગમૂળ 4x નો વર્ગ, તો આનું વર્ગમૂળ 2x, આનું વર્ગમૂળ 3y, હવે આનું વર્ગમૂળ 4z. અહીંયા ચિહ્ન પછી મૂકવાનું એનો વર્ગ. પછી અહીંયા હવે આટલું કરી દીધા પછી અહીંયા તો પદો મૂકતા સરળ રીતે, પહેલું ને બીજું પદ, બીજા કૌંસની અંદર બીજું અને ત્રીજું પદ, ત્રીજા કૌંસની અંદર ત્રીજું અને પહેલું પદ, એ આપણે મૂકી દેવાનું. હવે ખાસ આ ચિહ્ન મૂકતા પહેલા આપણે અહીંયા નતા મૂક્યા, પછી મૂકીએ છીએ. તો કેવી રીતે એ મૂકવા? તો એના ઉપરથી આપણને ખબર પડી જવી જોઈએ કે આ પાછળના માઇનસ કેવા ચિહ્નો છે. આ માઇનસ ચિહ્નો છે. તો માઇનસ ચિહ્નો કયા કયા પદની અંદર છે? તો વાય અને ઝેડ વાળા. તો વાય અને ઝેડ વાળું પદ અહીંયા છે. તો બંનેના આગળ માઇનસ મૂકીશું પાછું પ્લસ થઈ જશે, બંને માઇનસ માઇનસ. પણ અહીંયા ખાલી માઇનસ છે છેલ્લા બે પદની અંદર. કાં તો વાય આગળ મૂકું, કાં તો ઝેડ આગળ મૂકું. પણ અહીંયા ઝેડ આગળ મૂકીએ, દાખલા તરીકે અહીંયા ઝેડ આગળ આપણે માઇનસ મૂકી દીધું, બરાબર. તો ઝેડ આગળ મૂકશો ને એટલે તમારું અહીંયા સેટ થઈ જશે. તો જો અહીંયા રકમના આધારે થઈ જશે, કારણ કે અહીંયા પ્લસ છે એટલે પહેલા બે પદ આગળ તો માઇનસ મુકાયા જ નહીં, કારણ કે અહીંયા પ્લસ છે એટલે આપણે ત્યાં આના આગળ આપણે માઇનસ મૂકીશું નહીં, એક્સ વાળા આગળ માઇનસ નહીં મૂકીએ, ઝેડ આગળ જ મૂક્યું. કારણ કે અહીંયા પાછળના વાય અને ઝેડ વાળા બધો આગળ માઇનસ ચિહ્ન છે, પાછળ એક્સ ઝેડ વાળામાં પણ માઇનસ છે. એટલે અહીંયા એ પ્રકારે ગોઠવણી કરવાની, આ રકમ પ્રમાણે થઈ જવું જોઈએ. તો અહીંયા 2 2 4, 4 3 12, 12xy થઈ ગયા. ત્યાર પછી અહીંયા જુઓ પ્લસ માઇનસ, પ્લસ માઇનસ એટલે માઇનસ માઇનસ ચિહ્ન આવી ગયું. ત્યાર પછી 24 થવા જોઈએ, 3 2 6, 6 4 24, yz થઈ ગયા. ત્યાર પછી છેલ્લા પદની અંદર 16 છે, તો 4 2 8, 8 2 16, અહીંયા પણ માઇનસ છે, તો અહીંયા પ્લસ માઇનસ માઇનસ. એટલે આ રકમનું પાછું આવ્યું. મારી મચડી નહીં લાવી દેવાનું, જે રીતના આવતું હોય એ રીતના જ આવી જવું જોઈએ. હવે આ પ્રકારે ગોઠવણી કરી દીધી હોય તો આ વિસ્તરણ આપેલું છે તો એનો અવયવ મૂકી દેવાનો. તો આમાં પહેલા 3 પદો છે તો એનો
एना वर्गमूल मूकी दईशु तो एना वर्गमूल में बे एक्स वत्ता छे के वत्ता पछी अहींया वत्ता छे अहींया तरण वाय અને પછી અહીંયા કયું ચિહ્ન છે આ આ ચિહ્ન ને ધ્યાનમાં લેવાનું આ બદલાયેલું ચિહ્ન ધ્યાનમાં લઈશું તો માટે કેટલા છે માઈનસ 4 છે અને કૌંસ પૂરો આ પ્રમાણે આ એનું વિસ્તરણ આપશે તો આ પ્રકારે જે વિસ્તરણ આપેલું હશે તો એનું આપણે શું પાડ્યું અવયવ પાડ્યું અવયવ હોય તો એનું વિસ્તરણ આપીશું तो आ प्रमाणे बाकीना दाखला छे ए तमारे घरे थी आ समझ्या पछी घरे थी ए प्रेक्टिस करवी पड़शे अने कदाच जो ख्याल ना आवे तो अहींया व्हाट्सएप संपर्क तमने आपेलो छे कोई पण बाळकने कोई पण तकलीफ होय तो ए व्हाट्सएप ग्रुप द्वारा पण संपर्क करी शके छे अथवा तो कॉल पण करी शके छे कोई कन्फ्यूजन होय तो आ प्रमाणे दाखला नंबर पांच आपणे गणीए हवे एना पछी दाखला नंबर छ तो हवे दाखला नंबर छ नी अंदर आपणे केवा प्रकारनो छे एक पण पेला जेवू आपणे आगळ किंमत शोधवानो कीधुं तो एना आधार एक किंमत शोधवानो छे बीजुं कंई नथी नित्य समूहनो उपयोग करी अने एनी किंमत शोधवानो छे तो आपणे एक दाखलो करीए दाखला नंबर 7 अने एनो एक तीजा नंबरनो બે દાખલા બીજા પણ આપેલા છે એ તમને ખ્યાલ આવી જશે એના ઉપરથી કેવા પ્રકારે ત્રીજા નંબરનો છે 998 અને એનો પાછો કેટલો આપ્યો છે ઘન આપ્યો છે વર્ગ નથી આપ્યો અહીંયા ઘન છે तो अपने बे पदों घन अपने आगे समझी गया था अहीं का तो ए वत्ता बी कंस पूरो घन होय अने का तो पछी ए माइनस बी कंस पूरो घन होय तो आ बने ना विस्तरणों आपने ख्याल होवा जोईए तो अहीं आनु विस्तरण शू थशे घननु विस्तरण थशे शू तो अहीं बने नो घन छे માટે શું થશે અહીંયા a ઘન વત્તા છે તો વત્તા આ b ઘન ત્યાર પછી વત્તા છે તો અહીંયા આ વત્તા જ મૂકવાનું આગળ આ વત્તા છે તો વત્તા જ મૂકવાનું તો અહીંયા વત્તા ત્યાર પછી ઘન છે માટે અહીંયા 3 a b અને અહીંયા a વત્તા b બરાબર હવે એ રીતના અહીંયા પણ થશે બોલો અહીંયા પણ તમને આના ઉપરથી જેમ અહીંયા વત્તાનું કર્યું તો માઈનસનું પણ આવડવું જોઈએ શું થશે અહીંયા a ઘન માઈનસ b ઘન આ માઈનસ આ પ્લસ હતું તો પ્લસ મૂક્યું અહીંયા માઈનસ હતું માઈનસ મૂકવાનું અહીંયા 3 a b અહીંયા a માઈનસ b બરાબર તો a વત્તા b કૌંસ પૂરો ઘન અહીંયા a માઈનસ b પૂરો ઘન અને એનું વિસ્તરણ આપણે આ રીતના કરવાનું છે તો અહીંયા તમને કોઈ કિંમત આપી છે તો તમારે નિત્ય સમ ગોઠવવા માટે અહીંયા દાખલા તરીકે 102 હોય તો શું કરશો 100 વત્તા 2 એવો એના જેવું છે અહીંયા 998 છે તો કઈ સંખ્યા થશે કઈ સંખ્યામાંથી કેટલા બાદ કરીશું તો 1000 998 એટલે 1000 માંથી કેટલા બાદ કરીશું 1000 માંથી કેટલા બાદ કરીશું 2 બાદ કરીશું તો 998 થઈ જાય
हाँ तमे ये पण करी शको 998 छे ने 990 वत्ता 8 पण करो तो पण 998 थाय पण अहीं पेला मींडा वाला लो ने एटला झड़पथी तमारो वर्ग घन थई जाय એટલે અહીંયા એનો વર્ગ હવે તમને ખબર પડી જાય કયા નિત્યસમનો ઉપયોગ થશે અહીંયા આ પ્રકારના નિત્યસમ એ માઈનસ બી કૌંસ પૂરો ઘન તો આના ઉપરથી તમને મુક્તા આવડવું જોઈએ તો અહીંયા 1000 એનો ઘન માઈનસ અહીંયા 2 નો ઘન માઈનસ 3 અહીંયા 1000 બરાબર ઘનમૂળ મૂકી દીધું હવે તો ફક્ત વિસ્તરણ કરવાનું છે આનું તો હવે આનું ઘન કરવા માટે ત્રણ વખત ગુણાકાર કરવાની જરૂર નથી આ ઘન છે બરાબર તો અહીંયા 1 નો ઘન તો તમને ખબર જ છે 1 નો ઘન કેટલો થશે 1 જ હવે અહીંયા આ 3 મીંડા છે અને પાછું ઘન છે માટે કેટલા થશે 6 તો અહીંયા 1 2 3 4 5 6 તો અહીંયા 1000 × 1000 × 1000 કેટલા થશે 3 × 9 9 વખત થશે ને તો 6 થયું તો એ પ્રમાણે એના કેટલાનો 998 છે 998 છે એટલે કેટલી વખત થશે 9 વખત થશે ત્યાર પછી આગળ અહીંયા માઈનસ 2 નો ઘન એટલે કેટલા થશે 2 2 4 4 2 8 એટલે માઈનસ 8 ચલો હવે અહીંયા આ કરી દે 3 2 6 6000 હવે પાછું આ એમને પાછું આ કૌંસ છૂટું કરવાનું રહે હું છોડીશું ત્યાં સુધી આ એમને એમ રાખીશું પછી સાદું રૂપ આપીશું 1 2 3 4 5 6 7 8 9 - 8 ચલો હવે એનો ગુણાકાર શું થશે 6 1 6 અને 6 મીંડા થશે ને 1 2 3 4 5 6 પછી જો ચિહ્ન આ તો ઓછા વત્તા ઓછા આવ્યું અને અહીંયા ઓછા ઓછા શું થઈ જાય વત્તા અને 6 × 2 6 2 12 12 1000 થયું એટલે કૌંસ છૂટો પડી ગયો હવે આનું સાદરૂપ આપવાનું હવે આમાં તમે વત્તા વત્તા વાળા કયા છે એ સીધે છે તો અહીંયા કંઈ અલગ કરવાની જરૂર નથી તો અહીંયા આ જે રકમ છે આ વત્તા છે આ રકમ છે માટે અહીંયા આ બે તો સરવાળો સીધે સીધો થઈ જશે પછી આ બે નો સરવાળો થઈ જશે માઇનસ 8 અને માઇનસ કેટલા 6 લાખ છે ને તો 6 લાખ આ બંને નો સરવાળો થઈ જશે તો હવે એ બે નો સરવાળો કરી અને સીધે સીધું સાદરૂપ તમારે એનું આપતું રહેવાનું તો સીધે સીધું સાદરૂપ આપતા એના તમારે એ કરશો તો માટે કેટલા થશે અહીંયા આટલી રકમ થવી જોઈએ તમારા નોટની અંદર એ કરતા રહેવાનું જોઈએ આપણે કરીએ પાછું એમ થાય કેવી રીતે થશે 1 2 3 4 5 6 7 8 9 ચલો અહીંયા કેટલા છે 5 આંકડા છે અહીંયા 0 બરાબર 1 2 3 4
पांच थायु आटलो सरवाळो थई गयो आ बन्नेनो आ क्रिया प्लस प्लस हता એટલે આ થઈ ગયા ને એટલે અહીં આપણે એ રકમ મૂકવી પડશે બીજા પ્રકારની રકમો છે નવાણું નો ઘન છે એકસો બે નો ઘન છે નવસો અઠાણું નો ઘન છે જેમ જેમ નાની સંખ્યા હશે એમ સરળ થઈ જશે પણ આ થોડી મોટી રકમ લીધી કે જેથી કહીને ખ્યાલ આવે કે ત્રણ આંકડા હોય એ વખતે કેવી રીતે એનું મિશ્રણ થતું હોય છે પદ્ધતિ તો એક જ હોય છે એ જ નિત્યસમનો ઉપયોગ કરી કે ભાઈ અહીંયા માઇનસ આવ્યું કે પ્લસ આવ્યું તો અહીંયા માઇનસ આવ્યું તો માટે આ નિત્યસમનો ઉપયોગ થશે એ માઇનસ બી કૌંસ પૂરો ઘન તો હવે એ ઘન માઇનસ બી ઘન એમ અહીંયા હજાર નો ઘન માઇનસ બે નો ઘન પછી માઇનસ તો માઇનસ માઇનસ ત્રણ પછી આ બંને મૂકી દેવાનું હજાર અહીંયા બે પાછું આખા કૌંસનું ઘનમૂળ એટલે એક હજાર માઇનસ બે એનું ઘનમૂળ મૂકી દીધું હવે આનો એક હજાર નો ઘન એક હજાર નો ઘન એટલે એક નો ઘન તો આપણે એક મૂકી દઈએ છીએ અને અહીંયા જેમ ત્રણ મીંડા નો ત્રણ તરી નવ થાય ને તો અહીંયા ત્રણ મીંડા છે તો ત્રણ તરી નવ મીંડા આવવા જોઈએ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ મીંડા મૂકી દીધા બરાબર પછી અહીંયા બે નો ઘન એટલે માઇનસ આઠ પછી અહીંયા આનો ગુણાકાર કરી દેવો ત્રણ દુ છ બાકી ત્રણ મીંડા એટલે છ હજાર અને ત્યાર પછી એક હજાર માઇનસ બે હવે અહીંયા આ કૌંસ છોડીશું માટે અહીંયા તો આપણે મૂકી દીધું પાછળ જશે તે મૂકી દઈશું પછી આ આનો સીધે સીધો ગુણાકાર આ ત્રણ ને ત્રણ છ મીંડા થાય છે માટે અહીંયા છ લાખ થશે તો અહીંયા આ ખાસ ભૂલ પડશે અહીંયા આ માઇનસ છે કૌંસની બહાર માઇનસ છે અંદર માઇનસ છે માટે માઇનસ માઇનસ શું થશે પ્લસ થશે માટે અહીંયા ગુણાકાર તો ખરો છે છ દુ બાર તો છ દુ બાર હજાર થાય હવે બે રીતે તમે અહીંયા એનું સાદુરૂપ આપી શકો છો અહીંયા જોઈ લો કયા વધતા છે કયા ઓછા છે જે બે સરખા ચિહ્નો હશે એનો સરવાળો થશે તો અહીંયા આ બંને વધતા વધતા છે માટે એનો સરવાળો થાય એ રીતના પણ કરી શકો છો અને આ અને અહીંયા માઇનસ માઇનસ આ બંનેનો સરવાળો થાય તમે બંને રીતે કરી શકો કે ભાઈ અહીંયા આ આ જે રકમ છે એમાં આ માઇનસ કરી નાખશો બરાબર એ માઇનસ કરી નાખશો અને ત્યાર પછી અહીંયા આ બાર હજાર છે તો એમાંથી આઠ બાદ કરીશું તો એ પણ કરીશું તો એ પણ એ સાદુરૂપ આપતા કંઈક આ પ્રકારની એક રકમ આપણને મળશે તો અહીંયા આવી રીતે આ ઘનના નિત્યસમનો ઉપયોગ કરી અને દાખલા નંબર સાતની અંદર ગણતરી કરવાની છે તો હવે એના પછી આગળ જઈશું દાખલા નંબર આઠ તરફ દાખલા નંબર આઠની અંદર શું કરવાનું છે એ જરા જોઈ લઈએ તો એમાં કોઈ પણ મિશ્રણ આપેલું છે તો એના અવયવ પાડવાના છે તો એનો આપણે કોઈ મિશ્રણ એવો આપણું જોઈએ એના ઉપરથી આપણને બીજા દાખલા આપણા તો જરા બીજો દાખલો આપણે લઈ લઈએ છીએ જેમાં એક એ નો ઘન માઇનસ બી નો ઘન
माइनस 12 AB माइनस 12 AB ए स्क्वायर बी ए स्क्वायर बी अने वत्ता 6 AB स्क्वायर पर आना अवयव पाड़ी देवा छे। हवे एना अवयव पाड़वा माटे शू करशुं तो पहला तो अहीं आ एमना एम ज राखीशुं 8A³ माइनस B³ हवे आ बन्नेमांथी सामान्य काढीशुं तो सामान्य काढती वखते आपणने खबर होवी जोईए सामान्य काढवुं एटले शुं नानामां नानी संख्या बन्नेमां होवी जोईए तो आ 12 छे ने अहीं 6 छे नानी संख्या कई छे तो अहीं 6 छे तो जना घणीयां 12 आवे छे तो આવો છે તો એ 6 નીકળશે ત્યાર પછી જુઓ ઘાત ની અંદર જુઓ ઓછી ઘાત હોય એ સામાન્ય બંને માં હોવું જોઈએ અને બંને માં પાછી ઓછી ઘાત હોય સામાન્ય કાઢો અહીંયા 2 ઘાત છે તો અહીંયા 1 ઘાત છે માટે આપણે એ સામાન્ય નીકળશે એમ અહીંયા આ બી ની 1 ઘાત છે અહીંયા બી ની 2 ઘાત છે તો અહીંયા ઓછી ઘાત હોય એટલે બી હવે પ્રશ્ન સામાન્ય ચિહ્ન કાઢવાનો तो सामान्य चिन्ह काढवा माटे शुं करशुं अहींया माइनस चिन्ह सामान्य काढवानुं के जेथी करीने आ पाछुं अंदरनुं चिन्ह एक माइनसनुं आवशे अने माट चलो अंदर शुं रहेशे अहींया पाछुं ए थई जवुं जोईए तो 6 2 12 એટલે 2 એ 2 એ થશે બી સામાન્ય કાઢી લીધો છે પ્લસનું શું થઈ ગયું માઇનસ ત્યાર પછી અહીંયા શું થશે અહીંયા તો ફક્ત બી જ રહેશે ને કારણ કે 6 તો સામાન્ય કાઢી ગયા એ કાઢી દીધો એટલે માત્ર બી ભાગમાંથી એક બી કાઢ્યો એટલે અહીંયા બી જ રહેશે હવે અહીંયા જેમ 8A³ માઇનસ B³ એટલે એના પ્રમાણે એક એનો નિત્ય સમના આધારે એની ગણતરી કરવાની રહેશે તો અહીંયા છૂટું પાડીએ તો પણ એના એ આધારિત એની એ થઈ જશે બરાબર એટલે અહીંયા આપણે એ ઘન જો આ પ્રકારનું નીચે છે માઈ એ ઘન માઈનસ બી ઘન માઈનસ 3AB અને એ માઈનસ બી પ્રકારનું એવું હોય ને તો આ ફરીથી એક સ્ટેપ વધારે લખીએ એ ઘન માઈનસ બી ઘન માઈનસ 3AB છે ને એટલે અહીંયા 2AB અને અહીંયા 2A માઇનસ બી થાય બરાબર એટલે અહીંયા 3AB પ્રકારનું થઈ ગયું આ પ્રકારનું નિત્યસમ થઈ ગયું તો હવે એના પ્રમાણે એનો સીધે સીધો શું પાડીશું એનો અવયવ મૂકી દઈશું તો એ માઇનસ બી તો માટે અહીંયા આનું ઘનમૂળ શું થશે તો કે આ તમે અહીંયા અહીંયા જ કર્યું હતું ને 2A કૌંસ પૂરો ઘન આવું મૂકતું રહેવાનું 2A કૌંસ પૂરો ઘન આ મૂકી દઈએ માટે આનું ઘનમૂળ શું થશે 2A માઇનસ બી કૌંસ પૂરો ઘન થશે તો આ એના વિસ્તરણના આધારે અવયવ અને અવયવના આધારે આ પ્રકારે એનો વિસ્તરણ થશે તો આ પ્રકારે એનો જવાબ આવશે હવે આ જવાબ આપ આ રીતે લખશો તો પણ સાચો જવાબ છે પણ આ આ જે કૌંસ છે કેટલી વખત ગુણાયેલો છે 3 વખત અને માટે 3 વખત ગુણવા માટે 3 વખત કરી દઈશ 2a માઇનસ b 2a માઇનસ b તો આ પ્રમાણે એનું વિસ્તરણ એ થઈ જાય છે તો
आ प्रमाणे दाखला नंबर आठ थयो। पुष्कळ जो हवे अहीं दाखला नंबर दस नी अंदर घनना सूत्रों छे वर्गना सूत्रों छे नित्य समूह बराबर तैयार राखता हशो एटले सरल रीति पछी सादरूप आपवानुं ध्यान राखा क्यारे क्यूँ नित्य सम लगाऊं क्यूँ विस्तरण आवशे एज ध्यान राखवानुं। तो अहीं पेलुं बंने कौंस पूरो ऊपर घन नथी आ छूटा छूटा अलग अलग छे बंने पदना घन छे एटले एनुं घनमूळ होय होय ना पण होय होय एवुं जरूरी नथी ना पण होय માટે અહીંયા તમને રકમ આપી છે કે 27y^(125z)^3 છે તો આ સંખ્યા છે એનું ઘનમૂળ જોઈ લેવું પડે કોઈ 27 નું ઘનમૂળ કેટલું થશે તો 3 125 નું ઘનમૂળ 5 માટે આ પદનું ઘનમૂળ અહીંયા 3y કૌંસ પૂરો કર વત્તા અહીંયા 125 નું ઘનમૂળ 5z કૌંસ પૂરો ઘન બરાબર એટલે માટે આપણને ખબર પડે કે કયું નિત્ય સમ આવશે तो ए घन वत्ता बी घन प्रकार नो नित्य सम आवशे एनो अवयव आवशे तो हवे एनो विस्तरण केवु थाय तो बन्ने नो घनमूळ जेम ए घन वत्ता बी घन तो बन्ने नो घनमूळ ए वत्ता बी बीजा कौंस नी अंदर जे ए वत्ता बी छे एनो वर्ग पहला पद नो वर्ग ए वर्ग जे चिन्ह छे एनाथी विरुद्ध चिन्ह ए बन्ने नो गुणाकार माइनस ए बी अने छेल्ले तो माइनस होय के प्लस होय छेल्ला पद होय तो ये वत्ता जाव से वत्ता बी नो वर्ग आव से तो अब ये इतना एने अनुरूप अपना काम करवानु छे तो अहीं बन्ने नो घनमूळ तो अहीं 3y वत्ता 5z मोटा कौंस नी अंदर मुकवानु अहीं पहला पद नो वर्ग एटले अहीं नाना कौंस मां मुकवानु 3y कौंस पूरो वर्ग त्यार पछी आ वत्ता चिन्ह छे एनो विरुद्ध चिन्ह माइनस આ બંને નો ગુણાકાર બંને કૌંસમાં મૂક્યો 3y ઇન્ટુ 5z ત્યાર પછી છેલ્લે તો વધતા જ આવશે બીજા પદનો વર્ગ 5z કૌંસ પૂરો વર્ગ હવે એને કૌંસ છૂટા પાડીશું બીજું કંઈ નહીં કરીએ બાકી આ તો એમને એમ જ રહેશે તો 3y વધતા 5z અહીંયા 3 નો વર્ગ 3y કૌંસ પૂરો વર્ગ છે એટલે 3 નો વર્ગ એટલે 9y વર્ગ અહીંયા માઇનસ 3, 5, 15 yz અને અહીંયા વધતા છે એટલે 25z વર્ગ તો આ પ્રકારે એ ઘનમૂળના માઇનસ ના હોય તો માઇનસ ના કરવાના તો એ પ્રકારે દાખલા નંબર 10 માં એ પ્રકારે છે હવે દાખલા નંબર 11 એ આપણે જરા જોઈશું દાખલા નંબર 11 ની રકમ ની અંદર આપણે જોઈશું અહીંયા 27x^(y^z)^(y^z)^ माइनस 9xyz अब यह घन वालू सूत्र छे एना ऊपर थी ए पण अलग प्रकार नु नित्य सम छे छेल्ले तो ए नित्य सम कयो हतो तो ए घन वत्ता बी घन ए घन वत्ता सी घन वत्ता सी घन माइनस सी ए बी सी आवा प्रकार नो नित्य सम है आपने आप और ए नित्य सम ना आधारे ए आपने यानी गणतरी ए करवानी से तो अब आ प्रकार ना नित्य सम चले आपने अगर समझी कहला तो एना नित्य सम ए नित्य सम ना आधारे आ आम सूत्र मुकी सकाय તો અહીંયા એ નિત્ય સમના આધારે આપણે પહેલા તો અહીંયા a વત્તા b વત્તા c
त्यार पछी पेला ना जेम ए वर्ग बोलो ए वर्ग वत्ता बी वर्ग वत्ता सी वर्ग पछी माइनस वत्ता ए बी माइनस बी सी माइनस सी ए ए वर्ग वत्ता बी वर्ग वत्ता सी वर्ग माइनस ए बी माइनस बी सी माइनस सी ए આ નિત્યસમનો ઉપયોગ કરીશું. હવે એ નિત્યસમનો ઉપયોગ કરીએ તો અહીંયા શું થશે? આપણે સાબિત કરવાનું અવયવ પાડવાના છે, તો એના અવયવ આપણે પાડીશું. તો આમાં જોઈએ આનો ઘનમૂળ આ સ્વરૂપે લાવીએ તો અહીંયા શું થશે? ત્રણ તરી નવ તરી સત્યાવી એટલે ત્રણ એક્સ કૌંસ પૂરો ઘન વત્તા વાય નો ઘન વત્તા ઝેડ નો ઘન માઇનસ પેલું નવ છે ત્રણ અંદર મૂકીશું બીની જગ્યાએ કેટલા મૂકવા પડશે? અહીંયા વાય અને સી ની જગ્યાએ અહીંયા જે બરાબર છે. નવ નવ એક્સ વાય જેડ થઈ ગયા એ રકમ પ્રમાણે. તો હવે આના પ્રમાણે તમારે મૂકતું દેવાનું. બોલો શું મૂકીશું? કયો હવે કરતા રહેવાનું. જો અહીંયા એ વત્તા બી સી એટલે ત્રણેયનું ઘનમૂળ મૂકીશું. અહીંયા ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર. હવે અહીંયા આપણે આના ઉપરથી જ બાકીનો કૌંસનું મૂકીશું. બોલો શું કરશું? આપણે અહીંયા ત્રણેયનો વર્ગ કરીશું. અહીંયા ત્રણ એક્સ એનો વર્ગ વત્તા વાય નો વર્ગ નો વર્ગ વત્તા અહીંયા ઝેડ નો વર્ગ બરાબર માઇનસ અહીંયા ત્રણ ત્યાર પછી આનું માઇનસ એ બી એટલે એ તરીકે શું એવું હોય તો અલગ મૂકતું રહેવાનું તમારે. એ બરાબર આપણે શું મૂકીશું? ત્રણ એક્સ બી બરાબર અહીંયા વાય બરાબર અને સી બરાબર અહીંયા ઝેડ છે. તો અહીંયા મૂકતા રહીશું. ચલો એ બી માટે અહીંયા માઇનસ કેટલા થશે? એ બી માઇનસ અહીંયા ત્રણ એક્સ વાય પછી માઇનસ બી સી તો માઇનસ કેટલા થશે? વાય ઝેડ વાય ઝેડ અને ત્રીજામાં શું થશે? ત્રણ ઝેડ એક્સ ત્રણ ઝેડ એક્સ હવે અહીંયા આના ઉપરથી એ આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે એના ઉપરથી વિસ્તરણનું કેવું સ્વરૂપ ધારણ કરશે. તો અહીંયા આપણે એનું સીધી સીધું સાદું રૂપ જ આપવાનું છે. અહીંયા ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ અહીંયા ખાલી વિસ્તરણ જ કરવાનું છે. શું થશે? અહીંયા નવ વર્ગ છે ને એટલે ત્રણનો વર્ગ નવ એક્સ વર્ગ નવ એક્સ વર્ગ
वत्ता वाई वर्ग वत्ता जेड वर्ग माइनस त्रण एक्स वाई माइनस वाई जेड माइनस त्रण जेड एक्स आ प्रमाणे एम थई जशे तो आनो विस्तरण आ प्रकारे थशे तो आ एनो एक जवाब आवशे આપણે સમજીશું એ પ્રમાણે દાખલા નંબર 12 પૂછ કરો જો દાખલા નંબર 13 ની અંદર છે જો x / y / z = 0 તો આપણે સાબિત શું કરવાનું છે x ઘન / y ઘન / z ઘન = 3xyz એ સાબિત કરવાનું છે તો હવે આ આપણો આગળ નિત્યસમ ભણી ગયેલા છીએ કે ભી x / y / z કૌંસ પૂરો ઘન હોય તો એનું વિસ્તરણ શું થાય તો એનું વિસ્તરણ તો અવયવ તો એનું વિસ્તરણ x ઘન / y ઘન / z ઘન - 3xyz થાય એ આપણે ભણી ગયેલા છીએ ચોપડીની અંદર તમને આપેલું છે સીધે છે હવે આના x ઘન / y ઘન / z ઘન - 3xyz નું વિસ્તરણ શું થાય એનું વિસ્તરણ આપણે જાણીએ છીએ મુજબ ત્રણેયનું ઘનમૂળ એટલે x / y / z હવે આમાંથી બીજા કૌંસમાં આનો વર્ગ એટલે x વર્ગ / y વર્ગ / z વર્ગ પછી વિરુદ્ધ ચિહ્નો વર્ગ બંનેનો ગુણાકાર તો -xy -yz -zx હવે અહીંયા તમને x / y / z = 0 તો તમને આપેલું છે માટે x / y / z બરાબર અહીંયા શૂન્ય મૂકી દઈશું ત્યાર પછી અહીંયા આ પદ m ના m મૂકી દઈશું પણ અહીંયા 0 ની સાથે ગમે તેટલું પદ હશે તો એ કેવું થઈ જશે અહીંયા 0 માટે પરિણામ આપણે શું થયું અહીંયા x ઘન / y ઘન / z ઘન - 3xyz = 0 હવે જે સાબિત કરવાનું છે એ સાબિત અહીંયા સીધે સીધું થઈ જશે કારણ કે અહીંયા x ઘન / y ઘન / z ઘન આ માઇનસ 3xyz છે એ બરાબર ની પેલી બાજુ જશે એટલે કેવા થઈ જશે એ વત્તા થઈ જશે માટે અહીંયા x ઘન / y ઘન / z ઘન બરાબર 3xyz એ સાબિત થઈ જાય તો આ પ્રમાણે દાખલા નંબર 13 હતો હવે દાખલા નંબર 14 જોઈશું અહીંયા જો દાખલા નંબર 14 માં આપણે શું કરવાનું છે એનું જરા જોઈ લઈએ તો ઘનનું મૂલ્ય શોધ્યા સિવાય મેળવ્યા સિવાય એની પાછી શું શોધવાની છે કિંમત મેળવો તમને જે આપેલું છે એની કિંમત મેળવો તો આનો આપણે એક જરા જોઈ લઈએ અહીંયા પહેલું છે માઇનસ 12 નો ઘન વત્તા 7 નો ઘન વત્તા 5 નો ઘન હવે તમે જુઓ સીધે સીધું એ
તમે તો મેળવી શકશો જ, તમે તો આ ઘરનું મૂલ્ય એ મેળવી શકશો, પણ આપણે અહીંયા કીધું છે કે ઘરનું મૂલ્ય મેળવવાનું નથી. અહીંયા -12 × -12 × -12 કરશો તો જવાબ આવશે, અહીંયા 7 × 7 × 7 કરશો તો જવાબ આવશે, અહીંયા 5 × 5 × 5 કરશો તો એ જવાબ આવશે. એનો સરવાળો બાદ બાકી કરશો એટલે જવાબ મળી જાય. પણ અહીંયા તમને કીધેલું છે, જે રકમમાં પૂછેલું હોય એટલું જ તમારે કામ કરવાનું. તો અહીંયા ઘરનું મૂલ્ય મેળવવાનું નથી, ઘરનું મૂલ્ય મેળવ્યા સિવાય અહીંયા એની કિંમત શોધવાની છે. તો હવે એમાં તમારે નિત્યસમનો ઉપયોગ કરવો પડશે. કયા નિત્યસમનો ઉપયોગ કરવો પડશે? અહીંયા એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન બરાબર 3ABC બરાબર. તો અહીંયા એ તરીકે શું છે? -12 છે. બી તરીકે શું છે? 7 છે. સી તરીકે શું છે? 5 છે. તો માટે અહીંયા જવાબની અંદર સીધે સીધો આપણને જવાબ મળી જાય. તો અહીંયા એ ઘન એ તરીકે -12 છે, તો અહીંયા 3 અહીંયા જ મૂકી દો. એ તરીકે શું કહેવાય? -12. તો અહીંયા -12. બી તરીકે અહીંયા આ 7, અહીંયા સી તરીકે. તો વત્તા ઓછા તો ઓછા થશે. હવે આ બધાનો ગુણાકાર કરી નાખવાનો. આ બધાનો ગુણાકાર અહીંયા 7 × 5 = 35, 12 × 2 = 36. એટલે અહીંયા 36 × અહીંયા 35, એક આવા પ્રકારનો એ જવાબ એ તમને એ મળશે. માટે એનો -36 × 35 એ આપણે કરવું પડશે. એટલે અહીંયા 36 × 35 માટે અહીંયા છેલ્લો જવાબ એનો ગુણાકાર તમારે કરી દેવાનો. એનો જવાબ આવે છે અહીંયા +−−, અહીંયા 1260 છે. તો આપણે ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય આપેલા ઘનની કિંમત મેળવી. તો આ દાખલા નંબર 14 હતો. હવે દાખલા નંબર 15. ચાલો છેલ્લો દાખલો આપણે સમજી લઈએ. બહુ એ પણ સહેલો છે કે એમાં લંબચોરસના ક્ષેત્રફળ તમને આપેલા જ છે અને એના ઉપરથી લંબાઈ અને પહોળાઈ એ તમારે શોધવાની છે. તો તમને એમાં એક નંબરનો કરી ક્ષેત્રફળ કયું આપેલું છે. પાછું કોનું છે? લંબચોરસનું ક્ષેત્રફળ.